એકલા રહેતા સિનિયર સિટીઝનોને એક જ તકલીફ હોય છે, જે છે રસોઈ બનાવવી, કારણ કે તે લોકોથી લાંબો સમય ઊભાતું નથી. એટલે હંમેશા એવું વિચારતા હોય કે એવી એક કઈ વાનગી બનાવીએ કે જે પોષણથી ભરપૂર હોય, પેટ ભરાઈ જાય અને સાથે પચવામાં પણ હળવી હોય, ઓછું ઊભું રહેવાનું થાય અને સાથે સ્વાદિષ્ટ પણ હોય, કારણ કે મોટી ઉંમરે ફીકું અને મોળું તો ભાવતું જ નથી હોતું. તો કિચન સિરીઝમાં હું શીતલ અને આજે અમારા રેગ્યુલર વ્યુઅર મીના પટેલ અને સ્મિતા જોશીની ડિમાન્ડ ઉપર અમે હવે સિનિયર સિટીઝન માટેની સ્પેશિયલ રેસિપીની સિરીઝ લઈને આવી રહ્યા છીએ. તો આમાં દરેક વાનગી એ રીતે બનાવી છે જે આપણો ગુજરાતી સ્વાદ જળવાઈ રહે અને તેની સાથે સિનિયર સિટીઝનોની બધી ડિમાન્ડ પૂરી થાય. તો આજે પહેલી વાનગીથી શરૂઆત કરીએ તો આ આખી સિરીઝ જરૂરથી જોજો. માત્ર 15 થી 20 મિનિટમાં બની જતી આજની વાનગીમાં આજે આપણે 3 થી 4 પ્રકારના લોટ અને 5 થી 6 પ્રકારના શાકભાજી વાપરશું, જેથી ઉંમરલાયક વ્યક્તિને પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, આયર્ન એક જ વાનગીમાં મળી રહે. આજે બધી સામગ્રીનું માપ મેં 2 વ્યક્તિ જમી શકે ને તેમ લીધું છે. બનાવવાની શરૂઆત આપણે ગેસની લો ફ્લેમ પર ગરમ થતા કુકરમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું, સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરશું અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે. ગરમ થયેલા વઘારમાં રાઈ જીરું ફૂટી જાય ને એટલે 1 ગ્લાસ પાણીને વઘારમાં થોડું ઉમેરી દઈશું ને તુરંત જ ઢાંકણ બંધ કરી દેવાનું છે, એટલે પાણીનો વઘાર છે ને તે બહાર ના નીકળે. વઘાર બેસી જાય ને એટલે ઢાંકણ ખોલી 1 ગ્લાસનું વધારાનું પાણી છે ને તે પણ ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરાઈ ગયા પછી ઢાંકણ ઢાંકવાની જરૂર નથી. હવે વધારે 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી મસાલો પણ ઉમેરી દઈએ, જેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે અને અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. હવે એક વખત બધું મિક્સ કરી ગેસની લો ફ્લેમ પર વઘારેલું પાણી મસાલા સહિત ઉકળવા દેવાનું છે. આ પાણી ઉકળે છે ને એ દરમિયાન આપણે અહીં 4 પ્રકારના લોટ અને 5 થી 6 પ્રકારના શાકભાજીનો ઉપયોગ કરશું. તમે કહેશો કે લોટ તો ઠીક છે, પણ ઉંમરલાયક વ્યક્તિ વધારે ઊભું ના રહી શકે, તો આટલા બધા વેજીટેબલ સમારવાનો સમય કેટલો બધો લાગે? તો હું તમને વેજીટેબલ સમારવાનો એક સરળ ઉપાય પણ બતાવું. જે બાઉલમાં બધું મિક્સ કરવાનું હોય ને તે પોળો બાઉલ લઈ લઈશું અને પહેલાં કોબીજમાંથી જોઈએ ને તેટલી કોબીજનો ટુકડો કરી લઈશું. હવે મોટી કે મીડિયમ ખમણ કરવાની ખમણી તો બધા ઘરમાં હોય જ છે, તો ચપ્પુનો ઉપયોગ કર્યા વગર કોબીજને આ રીતે ખમણી વડે ખમણ કરી લેવાનું છે. માત્ર 1 જ મિનિટમાં કોબી ખમણાઈ ગઈ છે. તો હવે છાલ ઉખાડી અને રાખેલ દૂધીના ટુકડાને પણ આ જ રીતે ખમણ કરી લેવાનું છે. માત્ર અડધી મિનિટમાં સોફ્ટ દૂધી પણ ખમણાઈ જશે. ત્યાર પછી છાલ ઉતારેલું ગાજર પણ ખમણ કરી લેવાનું છે. તમે કહેશો શાક તો ખમણાઈ જાય, પણ આદુ મરચાં તો સમારવા પડે ને. પણ અહીં જુઓ, આદુનો ટુકડો પણ આપણે ખમણી લઈશું અને ત્યાર પછી લીલા મરચાંને પણ ખમણી લેવાનું છે. અહીં નહીં ચપ્પુની જરૂર પડે કે નહીં ચોપરની જરૂર પડે, બધું ખમણાઈ જશે અને આ એક જ ખમણી વડે મરચાં સહિત જ શાકભાજી બધું ખમણી અને સમારવાની રીત છે ને એ મેં મારા સાસુ પાસેથી શીખી છે. શાક સહિત મરચાં પણ જુઓ ચપ્પુ વગર સમારી શકાય છે. બધું સમારવા માટે વધુમાં વધુ 2.5 થી 3 મિનિટ જેવો સમય થશે, પણ આપણે થોડી પાલક પણ ઉમેરવી છે, માટે હવે તેને ખમણીમાં નહીં ખમણતા ચપ્પુ વડે ઝીણી સમારી લઈશું. આ વાનગીમાં આપણે આયર્નયુક્ત પાલક સહિત કોબી, ગાજર, દૂધી વાપર્યા છે, પણ સાથે સાથે તમારે મેથીની ભાજી કે બીજા વેજીટેબલ્સ ઉમેરવા હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. ઉંમરલાયક વ્યક્તિને લસણ ડુંગળી રાતે સદતા નથી, માટે આ વાનગીમાં આપણે લસણ ડુંગળી નહીં વાપરીએ. પાલક સમારાઈ જાય ને એટલે બધા વેજીટેબલમાં પહેલાં 1/3 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરી દઈશું. તેની સાથે 1/3 કપ બાજરીનો લોટ ઉમેરશું, સાથે 1/4 કપ ચણાનો લોટ અથવા તો બેસન ઉમેરશું અને 1/4 કપ રાગીનો લોટ પણ ઉમેરી દઈશું. હવે મસાલા પણ ઉમેરી દઈએ, જેના માટે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું, 1/4 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું, જેથી કલર છે ને તે સરસ આવે. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, 1/8 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દઈશું અને છેલ્લે 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરવાનો છે. બધા મસાલા ઉમેર્યા પછી અડધો ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈશું. અહીં મેં અડધો કપ પાણી લીધું છે, પણ પહેલાં પાણી નહીં ઉમેરીએ. બધું હાથ વડે મિક્સ કરશું અને પ્રથમ શાકભાજીમાં રહેલા પાણીમાંથી જ બને એટલો લોટ બાંધી લઈશું. અહીં આપણે આયર્નયુક્ત શાકભાજી સાથે અલગ અલગ પ્રકારના લોટ ઉમેર્યા છે, જેમાં બાજરી અને રાગીનો લોટ કેલ્શિયમથી ભરપૂર છે, જે ઉંમરલાયક વ્યક્તિને થતા હાડકાના દુખાવા કે કેલ્શિયમની ખામીને દૂર કરે છે, અને ચણાનો લોટ પ્રોટીનથી ભરપૂર અને ઘઉંનો લોટ શક્તિ આપનાર છે. આ વાનગીમાં ઉમેરેલા શાક કે લોટનું પરફેક્ટ માપ નથી, પણ આપણી તાસીર અને જરૂરિયાત પ્રમાણે વધારે કે ઘટાડી શકાય છે.
અહીં હવે લોટ અને શાકભાજી બધું મિક્સ થઈ જાય ને એટલે હવે અડધા કપ પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરશું. પાણી ઉમેરી અને મિક્સ કર્યા પછી બહુ વધારે સોફ્ટ પણ નહીં અને વધારે કઠણ પણ નહીં તેવો લોટ બાંધી અને તૈયાર કરી લેવાનો છે. પણ લોટ છે ને તે આવો છૂટો જ રાખવાનો. અને આ રીતે આપણી પસંદગી પ્રમાણે હવે ગોળ લુવા વાળી લઈશું. એક લુવો વળાઈ ગયા પછી બીજી સાઈડ વઘારી અને મસાલો કરેલું પાણી પણ ઉકળી ગયું છે. તો આ ગોળ લુવાને ઉકળતા પાણીમાં ઉમેરી દઈશું. આ જ રીતે ગોળ લુવા બનાવતા જવાના છે અને સાથે સાથે ઉકળતા વઘારમાં ઉમેરતા જવાના છે. અને જો ગોળ નહીં પણ મૂઠિયાની જેમ લાંબો શેપ બનાવવો હોય ને તો તે પણ બનાવી શકાય છે. અહીં હવે બધા ગોળ લુવા છે ને તે વળાઈ અને વઘારમાં ઉમેરાઈ ગયા છે. મને આટલું કરવામાં મેક્સિમમ 7 થી 8 મિનિટ જેવો સમય લાગ્યો છે. તો હવે મિક્સ કર્યા વગર જ ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ બધું ચડવા દઈશું. પણ આ મૂઠિયા ચડવાને લગભગ 2 મિનિટ જેવો સમય થાય ને એટલે ફરીથી ઢાંકણ ખોલી અને બધા મૂઠિયાને હળવે હાથે સાઈડ ચેન્જ કરી લઈશું. અહીં જુઓ મૂઠિયા છે ને તે વેજીટેબલના કારણે એકદમ સોફ્ટ થયા છે અને બેકિંગ સોડાના કારણે થોડા સાઇઝમાં મોટા પણ થયા છે. તો હવે બધાની સાઈડ ચેન્જ થઈ ગયા પછી ફરી ઢાંકણ ઢાંકી ગેસની લો ફ્લેમ પર વધારે 2 મિનિટ છે ને ચડવા દેવાના છે. ટોટલ મૂઠિયાને ચડતા 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે આપણે ઢાંકણ ખોલીશું. મૂઠિયા છે ને તે એકદમ સરસ ચડી ગયા છે અને સોફ્ટ પણ બન્યા છે. છતાં પણ ચપ્પુ વડે મૂઠિયાને ચેક કરશું. અંદર સુધી લગભગ મૂઠિયા ચડી ગયા છે અને રસો પણ લોટના કારણે થોડો ઘાટો થયો છે. પણ હજી તો આ મૂઠિયા સિનિયર સિટીઝનોને ભાવે ને તેવા વધારે સ્વાદિષ્ટ બનાવવા અને પચવામાં હળવા રહે ને તેના માટે થોડા ફ્લફી બનાવવા છે. માટે મૂઠિયામાં ખટાશ માટે અડધો કપ ખાટી છાશ ઉમેરી દઈશું. હવે એકદમ હળવાઈ હાથે બધું મિક્સ કરી લઈશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે અને સીટી લગાવી અને માત્ર એક જ સીટી કરશું. અને આ બધું ઉકળતું અને ગરમ છે એટલે સીટી પણ છે ને તે તુરંત લાગી જશે. આટલું કર્યાને માત્ર 15 થી 17 મિનિટ જેવો સમય થયો છે. તો હવે કુકર ઠંડુ થાય ને એટલે ઢાંકણ ખોલી લઈશું. છાશની ખટાશના કારણે આ મૂઠિયા છે ને તે કલરમાં એકદમ ઉજળા અને લાલ ચટક બન્યા છે. અને ફક્ત એક જ સીટી કરવાથી મૂઠિયા છે ને તે એકદમ ફ્લફી અને ઘાટા રસાવાળા બનશે, જેથી ઉંમરલાયક વ્યક્તિને ગરમા ગરમ ભાવશે. વળી 4 થી 5 જાતના શાકભાજી અને મલ્ટીગ્રેન લોટના કારણે બધા પોષક તત્વો પણ મળી જશે. અને જે લોકોને દાંતની કે ચાવવાની તકલીફ હોય ને તેને ચાવવા પણ નહીં પડે, એકદમ સડસડાટ ગળાથી નીચે ઉતરી જશે. સાથે આ બધું બનાવવામાં માત્ર 20 મિનિટ જેવો સમય જશે, જેથી વધારે ઊભું પણ નહીં રહેવું પડે. અને આ એક જ પોષણયુક્ત અને વેજીટેબલ મલ્ટીગ્રેન રસિયા મૂઠિયામાં પેટ પણ ભરાઈ જશે અને પચવામાં પણ હળવા રહેશે અને સ્વાદમાં તો એટલા સરસ ને કે ના પૂછો વાત. તો ફ્રેન્ડ્સ, આજે આ સિનિયર સિટીઝન માટે ખાસ વેજીટેબલ મલ્ટીગ્રેન રસિયા મૂઠિયાની રેસિપી શું તમને ખરેખર ઉપયોગી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. અને ગમે તો લાઇક કરી અને તમારા સગા સંબંધીમાં શેર કરજો. સાથે જ આ વિડીયો જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય ને તો અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો પણ કરજો, જેથી આવી ઉપયોગી રેસિપીના વિડીયોના અપડેટ્સ તમને તરત જ મળી જાય. ફરી મળશું આવતીકાલે સિનિયર સિટીઝન માટેની એક ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.